નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા રન ફોર નો ડ્રગ્સ ઇન સેફ કચ્છ, સ્માર્ટ ફિટ કચ્છ તથા સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત મેરેથોનમાં હજારોની સંખ્યામાં સ્પર્ધકોએ હોંશભેર ભાગ લીધો હતો. બાળકો સ્પર્ધકોની ચિચિયારીઓથી ટાકો રોડ ગાજી ઉઠ્યો હતો. પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડના સ્પર્ધકોને લીલી ઝંડી આપવા માટે ઉપસ્થિત રહેલા બોર્ડર રેન્જના IGP JR મોથાલિયાએ હજારોની સંખ્યામાં સ્પર્ધકો આયોજનમાં જોડાયા તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આવા નવતર અભિગમને સફળ બનાવવા પૂર્વ કચ્છ પોલીસને પણ અભિનંદન પાઠવ્યા હતા. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે ઈસ્ટ કચ્છ નાઇટ મેરેથોન આયોજન કરવામાં આવેલા છે, એમાં અમારા માર્ગદર્શક અને જે આ મેરેથોનના પ્રેરણા આપી છે એવા IG શ્રી બોર્ડર રેન્જ સાહેબ GR મોથાલિયા સાહેબની પ્રેરણાથી આ જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં ગાંધીધામના તમામ જિલ્લાના અલગ અલગ શાળાઓમાં બાળક, કોલેજના બાળક તથા અહીંયાના તમામ નાગરિકો અને બધા અલગ અલગ સંગઠન અહીંની ઇન્ડસ્ટ્રીયલ યુનિટ દ્વારા જે સહકાર મળ્યો છે અને મોડી સંખ્યામાં જે મેઇન ઉદ્દેશ્યથી જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો ડ્રગ્સ ઇન કચ્છ અને લોકોમાં સ્વચ્છતા બાબતમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્ય સાથે જે આ મેરેથોન આયોજિત કરવામાં આવી છે, જેમાં લગભગ 30,000 જેટલા લોકોનું પાર્ટિસિપેશન છે અને લોકો સારી રીતે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને જે ગ્રેન સાહેબ તરફથી જે પ્રેરણા મળી છે એમાં આગળમાં પણ અમે એવા જ અલગ અલગ ઉદ્દેશ્ય સાથે આ અલગ અલગ દોડો જે અને અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ હોય એવું આયોજન કરશું અને લોકો જે સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને પોલીસ અને પ્રજા વચ્ચેનું જે કાર્યશાળી હોય છે એ પણ આવતના સમયમાં સુધરે અને સારી રીતે બને એ જ અમારું ઉદ્દેશ્ય છે. સર, પોલીસ શું સંદેશ આપવા માંગે છે ખાસ? જે મેઇન સંદેશ છે જેમાં એમાં ઘણા બધા યુવાઓ જોડાયેલા છે, એટલે ખાસ કરીને ડ્રગ્સની પ્રવૃત્તિમાં લોકો નહીં જોડાય એ પોલીસ તરફથી મુખ્ય ઉદ્દેશ્ય અને સંદેશ છે.